गुड मॉर्निंग स्टूडेंट धोरण आठ आज समाज पार्ट चार सर्वोच्च अदालत सर्वोच्च अदालत ए शू तो सर्वोच्च अदालत ए देश की मोटा में मोटी अदालत है सर्वोच्च अदालत कहवा सर्वोच्च अदालत में अपने जे नाना मोटा प्रश्न हो अपने त्या लई जाइए छे अपना प्रश्नों त्या निराकरण थे फैसलो सर्वोच्च अदालत अपने आपे अपने के आप मान्य रखना तो जुए लोगों हित रक्षण और कल्याण मे कायदा की जरूर पड़े हाँ पड़े कायदो न हो तो रोड पर बे वाहन एक बीजा अथड़ाय जो कायदो न हो पोलिस न हो तो कोई कोई माने तो जे जबरू हो चोरी लूटफाट थाय छे तमने खबर छे मारी सामेथी आटलू बधुं चोरी ने लई गया छे तेम छतां आपणे कायदो जो समाजनी अंदर कायदो न होय तो आपणे एने कही न शकीए पण माने ज नहीं तो अने एटला माटे लोकोना हित रक्षण अने कल्याण माटे कायदानी गोठवणी करवामां आवी छे ज्यां देशनो कोई नागरिक अथवा संस्था कायदानुं उल्लंघन करे तो एक निश्चित प्रक्रिया करवामां आवे छे अपना देश में न्यायतंत्र में न्याय आपवा तालुकानी अदालतों जिल्लानी अदालतों वड़ी अदालतों कई कई छे तालुकानी अदालत पछी जिल्लानी अदालत ने वड़ी अदालत आ त्रण अदालत सर्वोच्च अदालत एम सरल न्याय व्यवस्था सर्वोच्च अदालत भारतीय लोकतंत्र में न्यायतंत्र सरकार त्रण अंगों में महत्व अंग है न्यायतंत्र ने धारासभा कारोबारी स्वतंत्र राखवा स्वतंत्र निष्पक्षपणे न्याय आपी सके एटे स्वातंत्र न्यायतंत्र नो शू मतलब है शू तमारी आजूबाजू की अदालत और नवी दिल्ली में स्थित सर्वोच्च अदालत वच्चे कोई संबंध है आ प्रकरण में तमे आ सवाल ना जवाबों में जवाब मळशे सर्वोच्च अदालत की कामगिरी शू है तो अपना देश की सर्वोच्च अदालत दिल्ली में है क्या है सर्वोच्च अदालत दिल्ली में है अठ्ठावीसमी जान्युआरी ने 1950 ना रोज सर्वोच्च अदालत नो आरंभ थयो हतो 28 जान्युआरी 1950 मूलभूत हकों ना पालन करावा माटे नो अधिकार सर्वोच्च अदालत पासे छे कोई पण व्यक्ति के संस्था सर्वोच्च अदालत में न्याय मेळवा माटे जई सके छे पछी विवादों नो उकेल सर्वोच्च अदालत नागरिकों नागरिक अने सरकार राज्यों वच्चेना तथा केन्द्र अने राज्य वच्चेना विवादों ने उकेलवानुं कार्य करे छे आने समझवा माटे आपणे गुजरातना राज्यना नर्मदा आंदोलननो केस समझीए नर्मदा नदी पर नवागाम खातेना जलाशयना बंधनी ऊंचाई 110 मीटर वधे नहीं ते माटे मध्यप्रदेश तथा पर्यावरण नु जतन करती स्वैच्छिक संस्थाओ तेनी सामे विरोध दर्शावे तेओना मते आ बंधना बांधकाम थी त्यां आदिवासी रहता हता ने बधा आदिवासीओ हटवू पड़शे नर्मदा नु बांधकाम थतुं हतुं नर्मदा नदी नु बांधकाम आदिवासी रहता हवे त्या बांधकाम थता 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 आव्युं ए बांधकाम मां शुं करवुं तो के छे ज्यां वर्षोथी आ आदिवासी लोको रहता हता तो ए आदिवासीओने हवे त्यांथी खसवुं पड़शे तेथी तेमना मूलभूत अधिकारोनो भंग थशे राज्यो वच्चेनी आ तकरारोनो निवेडो लावा
8 માર્ચ 2006 ના રોજ સર્વોચ્ચ અદાલતે ચુકાદો આપ્યો। વધતી જતી વસ્તીને ધ્યાનમાં લેતા આ યોજના ઘણી અગત્યની છે। આપણે કીધું કે આ ધંધા યોજના તો ચાલુ જ રાખવાની છે, તો હવે આ આદિવાસીઓ ક્યાં જાય? સરદાર સરોવર યોજનાને કારણે સજીવ સૃષ્ટિ અને પર્યાવરણમાં સુધારાત્મક ફેરફાર થવાની શક્યતા છે। આ યોજના છે ગુજરાત, મધ્યપ્રદેશ, રાજસ્થાનના ઘણા ભાગોમાં પાણી પહોંચાડી શકાશે અને તે વિસ્તારમાં રણને આગળ વધતું અટકાવી શકાશે। આ યોજનાથી વિપરીત અસર પામતા લોકોને પુનઃવસન કરવામાં મૂળભૂત અધિકારનો પુનઃવસન કરાવવામાં આવશે। આ રીતે તેમના મૂળભૂત અધિકારનો ભંગ થશે। અત્યારે એમણે કીધું આ આદિવાસી ગમે ત્યાં જતા રહે ભલે, પણ આ નર્મદા યોજનાથી ઘણા બધા લોકો ફરીથી પાછા આવીને પોતાની જગ્યા ઉપર વસી શકશે, એમના મૂળભૂત અધિકારોનો ભંગ થશે નહીં। ન્યાયતંત્ર સ્વતંત્ર કેમ છે? ધારો કે એક તાકતવર વ્યક્તિએ તમારા પરિવારની જમીન પર કબજો કરી લીધો, તમે એક એવી વ્યવસ્થામાં રહો છો જ્યાં વ્યક્તિઓ કોઈ ન્યાયાધીશને તેના પદ પરથી હટાવી શકે છે, તેની બદલી કરાવી શકે છે। જ્યારે તમે આ મામલાને અદાલતમાં લઈ જાઓ ત્યારે ન્યાયાધીશ પણ તેની હિમાયત કરવા સ્વતંત્ર એટલા માટે રાખવામાં આવે છે કે ન્યાયાધીશ જે સ્વતંત્ર રીતે મુક્તપણે રહી શકે તો એ નિયંત્રણ સ્વતંત્ર રીતે ન્યાય આપી શકે। રાજ્ય ન્યાયાધીશ તો તમે એના માથા ઉપર જઈને કોઈ ભારે જે બહુ જ મોટા લોકો હોય, ગુંડા રાજાઓ એવા જે નામ કરે અને એમણે કહે કે જો કાલે તમે મારી તરફેણમાં નહીં આપ્યું રિઝલ્ટ તો હું તમને મારી નાખીશ, તો કોઈ ન્યાયાધીશ ન્યાય આપવા માટે તૈયાર નહીં થાય। અને એટલા માટે અદાલત એમને ઘણી બધી સિક્યોરિટી આપે છે અને અદાલત આ ન્યાયતંત્ર એ સ્વતંત્ર રાખવામાં આવે છે, નિષ્પક્ષ રાખવામાં આવે છે, જેના પક્ષમાં જતું એના જ પક્ષમાં આપવા। ન્યાયાધીશને વાત માટે મજબૂર કરી દે કે તેને હંમેશા તાકતવર વ્યક્તિની તરફેણમાં જ ફેંસલો આપવો પડે, એમ તમને જે હમણાં કહ્યું ને એ રીતે વિભિન્ન સ્તરની અદાલતો શું એકબીજા સાથે જોડાયેલી છે? હા, અહીંયા આ એક મોકળું તમને આપવામાં આવ્યું છે તમે આ ચિત્રમાં જોઈ રહ્યા છો। આ એક ગંદા પાણીનો નિકાલનો કેસ છે, જો કોઈ વ્યક્તિને એવું લાગે કે નીચલી અદાલત દ્વારા આપવામાં આવેલો ચુકાદો અમને માન્ય નથી તો એ યોગ્ય નથી તો એની ઉપરની અદાલતમાં અપીલ કરી શકે છે। અપીલની વ્યવસ્થાને સમજવા માટે આવો આપણે એક કેસ સમજીએ। કેસમાં હકીકત એવી કે રતલામ મ્યુનિસિપાલિટી બનાવેલા નવા રોડની દક્ષિણ બાજુએ કેટલાક મકાનો આવેલા હતા। આ મકાનોની પાછળ અને કોલેજની હદ સાથે મ્યુનિસિપાલિટીનો જૂનો રોડ, આ બાજુ કોલેજ હતી અને જૂનો રોડ હતો મ્યુનિસિપાલિટી, અને બંનેને એક બી જો અને રોડ સરકારી કોલેજને જોડતો હતો। આ બંને વચ્ચેથી ગંદા પાણીનું વોકણું એટલે કે નાળું પસાર થતું હતું, તેમાં ગંદા રંગરસાયણના પાણી અને મચ્છર માખીનો ઉપદ્રવ ઘણો બધો હતો। આ ગંદકીથી મોટી સંખ્યામાં મચ્છરો ઉત્પન્ન થતા હતા, તે સાથે આ નાળાના કિનારા પર આજુબાજુ રહેનારા જાગીર પેશાબ કરતા હતા અને જ્યાં ગંદકીઓ ત્યાં નાળા પાસે તો તમે આમ બી જુઓ કિનારે નાળા પાસે જાગીર પેશાબ તો હશે જ। રાજ્યનું આરોગ્ય ખાતું ખૂબ મોટી સંખ્યામાં ઉત્પન્ન થતા મચ્છરોને અંકુશમાં રાખવામાં નિષ્ફળ ગયું અને સ્થાનિક રહીશોએ આ ગંદકીને ખસેડવા ઘણી બધી અરજીઓ કરી। વિભાગના અધિકારીઓ ગંદકી ખસેડવાની બાબતમાં સંપૂર્ણ નિષ્ફળ ગયા, ગંદકી એટલી હતી કે સાફ કરી શક્યા નહીં, જેટલી સાફ કરે એટલી બીજી નાખે। પરિણામે ત્યાંના સ્થાનિક રહીશો તાલુકાની અદાલતમાં ગયા, મેજિસ્ટ્રેટે અરજદારોની તરફેણમાં ચુકાદો આપતા કહ્યું કે મ્યુનિસિપાલિટી અને ટાઉન ઇમ્પ્રુવમેન્ટ ટ્રસ્ટ એ બંને ઉપદ્રવ રોકવા નિષ્ફળ ગયા છે, તેથી આ બંને સંસ્થાને તાત્કાલિક ઉપદ્રવ દૂર કરવાનો હુકમ આપ્યો અને 15 દિવસમાં પાકી ગટર લાઈન નાખવાની કામગીરી પૂર્ણ કરી। 15 દિવસમાં તાલુકા અદાલતનો ચુકાદો હતો, કોનો હતો? તાલુકા અદાલતમાં પહેલા ગયા, એ લોકોને માન્ય ન થયો, હવે એ લોકો એને ક્યાં લઈ ગયા? તાલુકાની અદાલતના ચુકાદાને ગેરવાજબી ઠેરવીને એ લોકો હાઈકોર્ટમાં આવ્યા। સ્થાનિક રહીશોએ તેમણે માન્યો નહીં અને અહીંયા આવ્યા હાઈકોર્ટમાં, હાઈકોર્ટમાં શું કીધું? 15 દિવસને બદલે 7 માસનો સમય આપવામાં આવ્યો,
7 મહિનાની અંદર તમે ખાડાઓ માટીથી પૂરી દેવા, જેથી તેમાં પાણી ન ભરાઈ જાય અને મચ્છર ન થાય. એ કામ 2 વર્ષમાં પૂરું થવું જોઈએ. હાઈકોર્ટે ઉકેલ. રત્નાવ મ્યુનિસિપાલિટી આ હુકમથી સંતુષ્ટ ન હતી, તેથી તેણે સર્વોચ્ચ અદાલત સુપ્રીમ કોર્ટમાં અપીલ કરી. હવે એનાથી સર્વોચ્ચ અદાલતમાં એ આવ્યા છે અને કોર્ટના હુકમને માન્ય ગણ્યો અને વધારામાં એવો આદેશ આપ્યો, એક બીજી કોર્ટ બીજી કોર્ટના ચુકાદાને માન્ય ગણે જ છે અને એની અંદર સુધારો વધારો કરીને જ આપે છે. અને એમણે કીધું, મ્યુનિસિપાલિટી અને રાજ્ય સરકાર બંને સામૂહિક રીતે આ પ્રદૂષણ કરતા રંગ રસાયણના પ્લાન્ટને બંધ કર્યો. એણે કીધું કે આ જે તમે પાકી ગટર લાઈનો નાખો છો, પણ તેમ છતાં આવી મચ્છરનો અને માખીનો ઉપદ્રવ તો થતો જ છે. કારણ કે ગટર લાઈન નહીં, સર્વોચ્ચ અદાલતે શું કીધું કે પ્લાન્ટ જ બંધ કરતો રંગ રસાયણવાળો. અને એટલા માટે સર્વોચ્ચ અદાલતનો ચુકાદો એ માન્ય રાખતો. શું દરેક વ્યક્તિ અદાલતની શરણમાં જઈ શકે છે? તો હા, દરેક વ્યક્તિ અદાલતની શરણમાં જઈ શકે છે. 1980ના વર્ષ દશકમાં સર્વોચ્ચ અદાલત જાહેર રીતની અરજીની વ્યવસ્થા સ્વીકારી શકે છે અને 1980ના દાયકા પછી જાહેર રીતની અરજીના માધ્યમથી ઘણા બધા મુદ્દા પર લોકોને ન્યાય આપવામાં આવે છે. મજૂરોને અમાનવીય શ્રમથી મુક્તિ આપવા માટે જાહેર રીતની અરજીનો ઉપયોગ કરવામાં આવે છે. બિહાર જેલમાં સજા ભોગવ્યા પછી પણ છોડી દેવામાં નથી આવ્યા તેવા કેદીઓને છોડાવવા માટે પણ જાહેરની અરજીનો ઉપયોગ કરવામાં આવે. ઘણા લોકો મજૂરો પાસે એટલું બધું શ્રમ કરાવે છે કે એ લોકો પોતાના ને દરેક વ્યક્તિ અદાલતમાં જઈ શકે છે, પોતાના રક્ષણ માટે, મૂળભૂત હકો માટે એ ફરિયાદ કરી શકે છે. ન્યાયતંત્રને જ્યારે એમ લાગે કે જનસમૂહના કોઈ વર્ગમાં માનવ હકોનો ભંગ થઈ રહ્યો છે, તો તે મુદ્દો તે પોતપોતાના ધ્યાનમાં લઈ જરૂરી ન્યાય જાહેરમાં આપી શકે છે. સરકારી શાળામાં તમે જુઓ છો કે બપોરે મધ્યાહન ભોજન આપવામાં આવતું હતું, એ પણ એક જાહેર હિતની અરજીના ફળ સ્વરૂપ જ હતું, એ પણ સરકારે જ કર્યું હતું. એટલા માટે આવી ઘણી બધી સરકાર આપણને કોઈ પણ તબક્કે જયારે આપણને તકલીફ હોય તો આપણે બધી અદાલતમાં જઈ શકીએ છીએ. અને આ એક આપણો આ પાઠ અહીંયા પૂર્ણ થાય છે સર્વોચ્ચ અદાલતનો અને કાયદાની જોગવાઈઓ હોય છે આની અંદર. તમે સ્ટેપ બાય સ્ટેપ તમે આપણા હક અને રક્ષણ માટે અને હિત માટે આપણે ફરિયાદ કરી શકીએ છીએ. આપણે પહેલા તાલુકાની અદાલતમાં, પછી જિલ્લાની, પછી વડી અદાલત અને છેલ્લે સર્વોચ્ચ અદાલત સુધી દરેક વ્યક્તિ જઈ શકે છે અને માટું પકડાઈને આપણા હિત માટે રક્ષણ માંગી શકે છે. આ સાથે આપણો પાઠ 4 પૂરો થાય છે અને તમારે આનું સ્વાધ્યાય રાખવું.